હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ સોયા તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં। મિત્રો આજે આપણે બનાવીશું મૂળાના પરોઠા, મૂળાનો સંભારો અને મૂળાની ભાજી। તો ચાલો શરૂ કરીએ। મિત્રો જ્યારે ચોમાસું જાય ત્યારે તરત જ મૂળાની સિઝન આવી જાય છે અને મૂળાની ઘણી બધી એવી રેસીપી હોય છે જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે। આમ તો સાવ સિમ્પલ હોય છે, ખૂબ જ ઓછા મસાલા, ખૂબ જ ઓછું તેલ, તેમ છતાંય ખૂબ જ સ્વાદથી ભરપૂર અને હેલ્થ માટે બી સારી હોય છે। તો એવી આપણે વાનગીઓ આજ બનાવીશું। ચાલો શરૂ કરીએ। સૌપ્રથમ મિત્રો આપણે મૂળા છે એ વાડીમાંથી લઈ લીધા છે, તમે જોઈ શકો છો એકદમ તાજા અને કૂણા કડક મૂળા। અને હવે આપણે એને સારી રીતે ધોઈ લઈશું બરાબર રીતે। મિત્રો આ જે માટી હોય એને કાઢવાનો સૌથી સારો ઉપાય છે એને થોડી વાર માટે પલાળી રાખો, જેથી કરીને એ માટી પલળી જાય અને તમામ માટી છે એ ઇઝીલી નીકળી જાય। પલાળી દીધા બાદ આવી રીતે હાથેથી ઘસીને ધોઈ શકો છો। હવે આપણે આપણા રેસીપી માટે ટમેટાં બી લઈ લેશું। તમે જોઈ શકો છો એકદમ તાજા ફ્રેશ ટમેટાં છે, દેશી ટમેટાં છે મિત્રો આ, જે સ્વાદમાં ખૂબ જ ભરપૂર હોય છે। થોડા મરચાં બી આપણે લઈ લઈશું આપણી રેસીપી માટે, ખાસ કરીને સંભારો અને આપણા જે પરોઠા છે મૂળાના એના માટે। મિત્રો મરચાં લીધા બાદ હવે આપણા મૂળા છે એને સમારવાનું શરૂ કરીશું। હવે જોજો હું આને કઈ રીતે સંભાળું છું અને આપણે દરેક પાર્ટનો ઉપયોગ કરીશું મિત્રો। એ જ મહત્ત્વની વાત હોય છે કે આપણે દરેક વસ્તુનો સારી રીતે ઉપયોગ કરીએ। મૂળાના પાન છે એનો બી આપણે ઉપયોગ કરીશું અને જે મૂળો હોય છે એનો બી આપણે સારી રીતે ઉપયોગ કરીશું। તો આવી રીતે મૂળાના પાન કાપીને અલગ રાખી લઈશ અને મરચાં બી આવી રીતે કાપી લઈશ હું થોડા। તમે જોઈ શકો છો મેં મરચાં કઈ રીતે કાપ્યા છે। અને બીજી તરફ મિત્રો આપણા ટમેટાં છે એને બી હું કાપી લઈશ। આ ટમેટાં હોય છે એ ટેસ્ટમાં ખૂબ જ જોરદાર હોય છે અને રસથી ખૂબ જ ભરપૂર હોય છે, કારણ કે એકદમ તાજા તોડેલા ટમેટાં હોય છે મિત્રો, એને ખાવાની ખૂબ જ મજા આવે છે। અને કોઈ બી શાકમાં નાખો તો એનો ટેસ્ટ છે એ ખૂબ જ ઉમદા થઈ જાય છે। અને મિત્રો આપણે થોડું કૂણું લસણ બી લઈ લઈશું। જ્યારે ચોમાસું જાય તે પછી જે નાની લસણની કળીઓ હોય એ ટેસ્ટમાં ખૂબ જ જોરદાર હોય છે અને આપણે એને ભજીયામાં અને ઘણી બીજી બધી શાકમાં અને રેસીપીમાં વાપરતા હોય છે। અને સુરતી જે ગ્રીન ભાજી હોય છે એમાં બી એ લસણ વાપરતા હોય છે। તો આપણે લસણને બી આવી રીતે ક્લીન કરી લેશું અને માટી હટાવી બાદ એને પણ આપણે સમારી લેશું। મિત્રો અહીંયા આપણે સેમ જ ટેકનિક વાપરીશું, લસણના પાંદડા અને લસણનો ગાંજો બેયનો ઉપયોગ કરીશું, કારણ કે આપણે બેયને અલગ રાખવાનું એક જ મહત્ત્વ છે અહીંયા કે મિત્રો જે બેય વસ્તુ હોય છે એને પાકવામાં અલગ અલગ ટાઈમ લાગતો હોય છે। જો તમે બે એકી સાથે નાખી દો છો પાંદડા અને એનો જે મૂળિયાનો ભાગ હોય તો કોઈ મહત્ત્વ રહેતું નથી। હવે મિત્રો આપણે આગ પ્રગટાવી લઈશું અને આપણે રસોઈની શરૂઆત કરીશું। સૌ પ્રથમ હું થોડું તેલ ગરમ કરીશ, એમાં આપણે નાખીશું રાઈ। મિત્રો થોડું તેલ આવી જાય પછી નાખી અને ફૂટવા દેવી અને તે પછી જીરું નાખવું, કારણ કે જીરાને થોડો ઓછો સમય લાગે છે પાકવામાં। તે પછી આપણે જે લસણનો ઉપરનો ભાગ હતો એ આપણે નાખી દઈશું તેલમાં, જેથી કરીને એની સુગંધ ફૂટી જાય અને તેલમાં એની ખૂબ જ સારી સ્મેલ આવે। અને સારી રીતે અમે મિક્સ કરી લઈશું। અને મિત્રો જે આપણા પાંદડા હોય એ તમે જ્યારે નાખો ત્યારે થોડા ભીના હોવા જોઈએ, એ ખાસ ધ્યાન રાખજો। જો ભીના પાંદડા હશે તો સારો એવો વઘાર બેસશે। સારી રીતે આપણે એને મિક્સ કરી લઈએ। અને મિત્રો જે આ વઘાર બેસી જાય ત્યારે પછીના આપણે જે મરચાં છે કાપેલા એ થોડા નાખી દઈશું સ્વાદ પ્રમાણે, તમારે જરૂરિયાત પ્રમાણે તમે મરચું લઈ શકો છો। અને આપણું ટમેટું છે એ બી હું નાખી દઈશ અને સારી રીતે પાછું એકવાર મિક્સ કરી લઈએ। તો મિત્રો આવી રીતે આ શાકનો વઘાર થાય છે, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું, થોડી હળદર નાખી દઈશું અને જે બાકીના પાંદડા હોય એ મિત્રો હવે આપણે થોડો ટાઈમ લઈને પછી નાખીશું, જેથી કરીને એક સારો વઘાર થાય। એકી સાથે પાંદડા નાખવામાં અને આ રીતે નાખવામાં ઘણો ફરક આવશે રેસીપીમાં। લાલ મરચું પાવડર બી આપણે સ્વાદ પ્રમાણે નાખી દઈશું। અને મિત્રો હવે બાકીના જે પાંદડા હતા આ ગ્રેવી જેવો એક બેઝ બની જાય ટમેટાનો, મરચાંનો અને જે આપણે જે મૂળાના પાંદડા હતા એનો, એ થોડું પાકી જાય તે પછી આપણે બાકીના પાંદડા નાખીશું, જેથી કરીને આનો ખૂબ જ જોરદાર ટેસ્ટ આવે। અને મિત્રો જો એકસાથે તમે નાખશો તો આ રીતે જે બધું પાક્યું હતું એ રીતે નહીં પાકે, એટલે બેય રેસીપીમાં ફરક આવી જશે। તો આ રીતે કરજો, તમને ખૂબ જ મજા આવશે, મને પૂરેપૂરી ખાતરી છે। અને હવે આપણે ત્યાં આવી રીતે એને પકવા રાખશું અને જ્યારે બધી ભાજી પાકી જાય ત્યારે મિત્રો અંતમાં આપણે આપણા લસણના પાંદડા જે અલગ રાખ્યા હતા એ નાખીશું, જેથી કરીને એનો બી ભરપૂર ટેસ્ટ આવે અને એ વસ્તુ વેસ્ટ ના જાય મિત્રો। એ વસ્તુને પાકતા ખૂબ જ ઓછો ટાઈમ લાગે છે અને થોડું ઓછું પકવો તો તમને ભરપૂર સ્વાદ આપે છે। બીજી તરફ આપણે ખાંડણીમાં મિત્રો લસણ લઈએ છીએ અને થોડા મરચાં બી લેશું
આવી રીતે તમે પરોઠા બનાવજો, તમને બી ખૂબ જ મજા આવશે, મને પૂરેપૂરી ખાતરી છે. અલગ ટેસ્ટ છે, સિમ્પલ છે, પણ એક યુનિક ટેસ્ટ આવશે. અને જે ફ્રેગ્રન્ટ હોય મિત્રો, આની જે સુગંધ હોય એ ખૂબ જ જોરદાર હોય છે. તો આપણે લસણ ભેરું મરચું બી નાખી દઉં છું, સ્વાદ પ્રમાણે મીઠું. અને મિત્રો જે આપણા થોડા પાંદડા બચાવ્યા હતા એને બી હું થોડા આવી રીતે મોટા મોટા કાપી લઈશ અને એ બી આપણે ખાંડણીમાં નાખી દઈશું. અને મિત્રો આ થોડા પાંદડા જે ઉપરના કૂણો ભાગ હોય છે એને હું આવી રીતે ઝીણું સમારીશ, બિલકુલ ઝીણું સમારીશ. અને એને આપણે ડાયરેક્ટલી લોટ ઉપર નાખી દઈશું, નાખી એને ખાંડશું, વાટશું કે આપણે એની પેસ્ટ બનાવીશું. બાકી આવી રીતે આપણે જે મરચાં, લસણ અને જે મૂળાના પાન છે મીઠું નાખેલા એને આવી રીતે વાટી લીધા બાદ એને બી આપણે પરોઠાના લોટમાં નાખી દઈશું. અને મિત્રો હવે આપણે બીજી તરફ આપણા સંભારાની તૈયારી કરીશું. જે મૂળા હોય છે એની છાલ આવી રીતે આપણે ઉપર ઉતારીને આવી રીતે સ્લાઇસ કરી લઈશું. હવે આપણે મૂળાને બી અલગ કાઢી લઈશું. થોડું તેલ ગરમ કરીશું મિત્રો. તેલ ગરમ થઈ ગયા બાદ એમાં આપણે થોડી રાઈ નાખીશું, થોડું જીરું અને આપણે જે મૂળા હતા મિત્રો એ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હળદર, સારી રીતે પછી હલાવી લઈએ જેથી કરીને હળદરનો સારો કલર આવી જાય અને મીઠું બી ભળી જાય. મિત્રો આ સંભારો ઘણી રીતે થાય છે. તમારે જો કાચો પાકો રાખવો તો એ રીતે બી લઈ શકો છો, વધારે પકેલો બી લઈ શકો છો. જ્યારે થોડો સંભારો પાકી જાય ત્યારે આપણે લીલું મરચું છે એ બી નાખી દઈશું, એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. અને મિત્રો આનું ખમણ કરીને બી આપણે સંભારો કરી શકીએ છીએ. આ જ રીતે સેમ વઘાર રહેશે, સેમ ઇન્ગ્રીડિયન્ટ્સ રહેશે, બસ ખાલી ખમણ અને સ્લાઇસ બે વચ્ચે એટલો જ અંતર રહેશે. તો જો તમને થોડો કડક મૂળો ભાવતો હોય તો આ રીતે બનાવજો, આ રીતે બી એક અલગ ટેસ્ટ આવશે. અને જ્યારે ખમણ બનાવશો એનો બી એક અલગ ટેસ્ટ આવશે. તો જોઈ શકો છો આપણો સંભારો પાકી ગયો છે. મિત્રો હવે આપણો જે લોટ હતો એમાં આપણે થોડું તેલ નાખીને આપણે લોટ બી બાંધી લેશું. આપણે પરોઠા કરવા છીએ એટલે બહુ તેલ નહીં નાખી, કારણ કે આપણે શેકવામાં બી ઓલરેડી તેલ વાપરવાના છીએ. સારી રીતે લોટ આપણો મિક્સ કરી લઈએ અને મિક્સ કર્યા બાદ મિત્રો આમાં જરૂરિયાત પ્રમાણે પાણી નાખી અને આપણો જેવો પરોઠાનો લોટ હોય એવો જ લોટ બાંધી લેશું. હળવે હળવે પાણી નાખવું જેથી કરીને આપણો લોટ ઢીલો બી ન રહીએ અને ટાઈટ બી ન રહીએ. જરૂરિયાત પ્રમાણે પાણી નાખતું રહેવું અને લોટને મસળતો રહેવો. જ્યારે લોટ એકસાથે આવી જાય મિત્રો ત્યારે આપણે એક પીંડો બની જાય ત્યારે એના ઉપર થોડું તેલ નાખીને આપણે કસણીશું. આ ખૂબ જ મહત્ત્વનું સ્ટેપ છે સારા રોટલી કે પરોઠા બનાવવા માટે. જો તમારે સારા રોટલી કે પરોઠા બનાવવા હોય તો તમારો જ્યારે લોટ બની જાય, બંધાઈ જાય ત્યારે એના ઉપર થોડું તેલ નાખીને કસણો જેથી કરીને એના વણવામાં ખૂબ જ સહેલા રહે અને કૂણો લોટ થાય. મિત્રો લોટને મેં થોડી વાર આરામ આપ્યો હતો. હવે આરામ આપ્યા બાદ આપણે લોટને વણવાનું શરૂઆત કરીશું. એક સરખા આપણે જે ગોરિંડા છે એ બનાવી લેશું, એક સરખા લોયા બનાવી લેશું. અને હવે આપણે આને લોટમાં આવી રીતે કરીને રોરીને આપણે એને વણવાની શરૂઆત કરીશું. આમ તો મિત્રો મારે બહુ વણવાનું ન થતું હોય, રોટલી ને રોટલા છે એટલા માટે મને થોડી મુશ્કેલી પડતી હોય છે, પણ વાંધો નથી આવતો. હું કરી લઉં છું ગમે તે વસ્તુ હોય, રોટલી હોય, રોટલા હોય, પરોઠા હોય. પણ થોડો ટાઈમ લે છે, પણ શેપમાં અને બધી રીતે વણવામાં કોઈ વાંધો નથી આવતો. થોડો ટાઈમ લાગી જાય છે, એમાં કોઈ ઓલો ડાઉટ નથી. અને મિત્રો જે આપણે શેકવાના હોય છે એને ખૂબ જ મહત્ત્વ હોય છે. ખૂબ જ ધીમા તાપે શેકીશું, બહુ વધારે તાપે નહીં શેકવું. અને જ્યારે મિત્રો તમારું પરોઠું દોરું થોડું થોડું શેકાઈ જાય ત્યારે એના ઉપર તેલ લગાડો, નાક કે તવા ઉપર તેલ નાખો જેથી કરીને તેલનો બગાડ બી ન થાય અને તેલનો સદુપયોગ થાય અને સારી રીતે આપણે એનો ઉપયોગ કરી શકીએ. તો આવી રીતે કરીને એને નાખી દઈએ, પછી એને પલટીશું, આપણે ઉપર તેલ લગાવીશું બે બાજુ. આવી રીતે કરવાથી પરોઠું તો સારી રીતે પાકે છે અને તેલનો બગાડ બિલકુલ નથી થતો. ખૂબ જ ઓછા તેલમાં સારા પરોઠા આપણે આવી રીતે બનાવી શકીએ છીએ. તો આવી રીતે મેં એને ટોસ્ટ કરી લીધું. તમે જુઓ એકદમ ભરપૂર અને સારી રીતે શેકાઈ ગયું છે અને ખૂબ જ જોરદાર ક્રિસ્પી અને સોફ્ટ એટ અ ટાઈમ એવું પરોઠું આપણું તૈયાર છે. તો મિત્રો હવે આપણે સર્વ કરીશું આપણો મૂળાનો સંભારો. ખૂબ જ ટેસ્ટી દેખાઈ રહ્યો છે, અત્યારથી મોઢામાં પાણી આવી રહ્યું છે. સાથે આપણે મૂળાની ભાજી,
મૂળાની ભાજી, જેમાં છે ટમેટા, મરચું અને લીલું લસણ અને પ્યોર રાઈ જીરાનો કાઠિયાવાડી ટેસ્ટ, અને સાથે છે આપણા મૂળાના પરોઠા. તો મિત્રો, હું આશા કરું છું કે મારી રેસીપી તમને પસંદ આવી છે. પ્લીઝ મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને હું વધુને વધુ વિડીયો તમારા માટે લઈ આવતો રહું. અને તમારી કોઈ જે ફરમાઈશ હોય રેસીપીની તો એ બી અવશ્ય મને જણાવજો, જેથી કરીને એ બી હું ભવિષ્યમાં બનાવી શકું. તો હું મારા ખાવાનો આનંદ મળું છું અને ફરી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, ટેક કેર, થેન્ક યુ સો મચ ફોર વોચિંગ.